આ મિત્રો, તો આજની શરૂઆત કરીએ આપણી પ્રપાતીય ઘટનાઓનો દોર આગળ લંબાવીએ. ગઈકાલ મેઘ ધનુષ્ય બરાબર થઈ ગયા, હવે એનાથી આગળ એક પ્રપાતીય ઘટના, પ્રપાતનું પ્રકીર્ણન. આજે આપણે આ પ્રપાતનું પ્રકીર્ણનનો અભ્યાસ કરવો છે. પહેલી વાર સમજી લઈએ પ્રપાતનું પ્રકીર્ણન એટલે શું. વ્યવહારમાં તમે આવું જોયું છે, આપણે સાંજે અંધારું થઈ ગયા પછી કાર કે મોટરસાઇકલ લઈને જતા હોય તો આપણી કાર કે મોટરસાઇકલની હેડલાઇટમાંથી જે પ્રકાશ પડે છે એ પ્રકાશ આમ કેવો ફેલાઈ જાય છે એ તમે જોયું છે. એમાંય ખાસ કરીને ધૂળિયો માર્ગ હોય, વાતાવરણમાં ધૂળના રજકણો હોય પણ જો એ વધુ પ્રમાણમાં હોય તો આ પ્રકીર્ણન વધુ દેખાશે. ત્યારે આપણે જતા હોય ત્યારે શું જોઈ શકાય છે, આ પ્રકાશ આ વાતાવરણમાં રહેલા રજકણો પર આપાત થાય છે. એ દરેક રજકણ પ્રકાશનું શોષણ કરે છે અને તરત જ દરેક દિશામાં ઉત્સર્જન કરે છે. બરાબર જુઓ, અહીંથી જતો પ્રકાશ, ધારો કે આ રજકણ છે, એના પર આપાત થતો પ્રકાશ પહેલા એની અંદર શોષણ થઈ જાય છે અને પછી એ દરેક રજકણ દરેક દિશામાં આ રીતે ઉર્જાનું, પ્રકાશ ઉર્જાનું, પ્રકાશનું ઉત્સર્જન કરે છે. અહીં મેં આ વર્તુળ બતાવ્યું છે, ખરેખર ત્રિપરિમાણમાં ગોળા સ્વરૂપે રજકણો છે, દરેક દિશામાં ઉત્સર્જન કરશે, દરેક કણ શોષણ કરીને દરેક દિશામાં ઉત્સર્જન કરશે. એટલે જે પ્રકાશ આમ સીધા માર્ગે જતો હતો એ આવી રીતે દરેક દિશામાં વિતરિત થશે. આ ઘટનાને પ્રકાશનું પ્રકીર્ણન કહેવામાં આવે છે. પ્રકાશનું પ્રકીર્ણન કેટલું થશે, કેવું થશે, એનો આધાર આ બે બાબતો પર રહેલો છે. આપાત પ્રકાશ કિંતાનું લંબાઈ લેમડા અને જે કણ પર આપાત થાય છે તે કણનું પરિમાણ. કણને અત્યારે આપણે ગોળા તરીકે લઈએ તો એનો વ્યાસ એનું પરિમાણ કહેવાય, એનો વ્યાસ એનું પરિમાણ દર્શાવશે. જો આપાત પ્રકાશની તરંગ લંબાઈ આપેલ કણના પરિમાણ કરતા ઘણું વધારે હોય, લેમડા ઇઝ વેરી મચ ગ્રેટર ધેન એ, તો જે પ્રકીર્ણન થાય છે એ પ્રકીર્ણનને રેલે પ્રકીર્ણન કહેવામાં આવે છે. આ સરસથી ઊંધું, જો રજકણો મોટા હોય, પ્રકાશ જેના પર આપાત થાય છે તે રજકણ એના પરિમાણ આપાત પ્રકાશની તરંગ લંબાઈ કરતા ઘણા મોટા હોય તો જે પ્રકીર્ણન થાય છે એને મી પ્રકીર્ણન કહેવામાં આવે છે. આપણી ટૂંકમાં નામ નથી આવ્યું, 200 મી. આ રેલે પ્રકીર્ણન બંને વૈજ્ઞાનિકના નામ પરથી પ્રકીર્ણનના પ્રકાર છે. જો તરંગ લંબાઈ જે કોણ પર આપાત થાય છે કોણના પરિમાણ કરતા નાની હોય ત્યારે જે પ્રકીર્ણન થાય છે એ પ્રકીર્ણનની માત્રા આપાત પ્રકાશની તરંગ લંબાઈ પર આધાર રાખે છે. આ રીતે આધાર રાખે છે તરંગ લંબાઈની ચાર ધાતના વ્યસ્ત પ્રમાણમાં. સ્પષ્ટ છે, તરંગ લંબાઈ જેમ વધુ એમ પ્રકીર્ણન ઓછું, એટલે કે તરંગ લંબાઈ જેમ ઓછી એમ પ્રકીર્ણન વધુ. બરાબર મનમાં પાક્કું કરી લ્યો કે પ્રકીર્ણિત થઈ જવું, પ્રકીર્ણન થવું એટલે આપેલ કોણમાંથી પ્રકાશ વિખેરાઈ જવો, દરેક દિશામાં ઉત્સર્જિત થવું. આ સંબંધ પરથી આ વાત પાકી સમજાશે કે રાતા રંગનું પ્રકીર્ણન ઓછું થાય એના સાપેક્ષે જાંબલી રંગનું પ્રકીર્ણન વધુ થાય. શું બાબત ખબર છે? આપણે જાંબલી વાલી પીનારા ક્રમશઃ આ દિશામાં તરંગ લંબાઈ વધતી જાય છે. આપણે એવું યાદ રાખ્યું લાલ લીમડા મોટો, લાલ લીમડા મોટો એટલે લાલ રંગની તરંગ લંબાઈ મોટી વધુ, અર્થાત જાની વાલી કિનારા આ ક્રમમાં તરંગ લંબાઈ વધતી જાય છે. તો સીધી વાત છે મિત્રો, તરંગ લંબાઈ વધુ, તરંગ લંબાઈ વધુ તો પ્રકીર્ણન વધુ, આ સંબંધની મદદથી. ઓકે, અહીં વાત કરીએ આપણે આજે લેમડા ઇઝ વેરી મચ ગ્રેટર ધેન એ, તો વાતાવરણમાં રહેલા રજકણ ધૂળના કણ પણ અતિ સૂક્ષ્મ એની વાત કરીએ છીએ, અને જો
ઋણના દ્રષ્ટિકોણ લઈએ પણ એનું પરિમાણ વધુ હોય અથવા વાતાવરણમાં રહેલા ગઈકાલે આપણે જોયા હતા વધતા બિંદુઓ અથવા તો ભેજમાં વાતાવરણમાં ભેજના જે બિંદુઓ છે પણ એના પર આપાત થતા તરંગ લંબાઈની સાપેક્ષે મોટા એ જ રીતે વરસાદના ટીપા કહીએ કે બરફના કણો કહીએ આપણે જે વરસાદમાં ઘણી વખત જોઈ કે કઈ કઈ કરા પડ્યા એ પ્રમાણમાં મોટી સાઈઝ લેમડાની સાપેક્ષે મોટી સાઈઝ ત્યારે જે પ્રકિરણ થાય છે મિત્રો એ પ્રકિરણને મી પ્રકિરણ કહેવામાં આવે છે જેમ આ રેલે પ્રકિરણ છે એ તરંગ લંબાઈ પર આધારિત છે તરંગ લંબાઈની 4 ઘાતના વ્યસ્ત પ્રમાણમાં છે જ્યારે મી પ્રકિરણમાં મી પ્રકિરણ નામ તમને યાદ ન હોય રાખવા તો જરૂર નથી આપણે ટેક્સ્ટબુકમાં નથી એટલે પણ જો આવું હોય આપાત પ્રકાશની તરંગ લંબાઈ જેના પર આપાત થાય છે તેની સાપેક્ષે નાની હોય તો આપણે મોટા ના ઉદાહરણ જોઈ લીધા વરસાદના ટીપા છે ધૂળની મોટી રજકણો છે બરફના કણો છે તો એના પર જ્યારે ઓછી તરંગ લંબાઈ વાળો પ્રકાશ આપાત થાય ત્યારે જે પ્રકિરણ થાય છે એ પ્રકિરણની માત્રા લગભગ બધી તરંગ લંબાઈ માટે સમાન છે જો આવો સંબંધ હોય તો પ્રકિરણની માત્રા તરંગ લંબાઈ પર આધારિત નથી અહીં તરંગ લંબાઈ બદલાતા પ્રકિરણની માત્રા બદલાય છે જ્યારે અહીં તરંગ લંબાઈ બદલાતા પ્રકિરણની માત્રા બદલાતી નથી મિત્રો કાલે આપણે એક વાત થઈ હતી કે સફેદ સફેદ દેખાય છે એવી વાત સફેદ વાદળ સફેદ દેખાય છે એનું કારણ સમજીએ સફેદ વાદળો સફેદ દેખાય છે એનું કારણ સમજીએ આ મી પ્રકિરણની મદદથી સફેદ વાદળો એ પાણીના બુંદોથી બનેલા છે પાણીના બુંદ આવા એના પર આપાત થતા પ્રકાશની તરંગ લંબાઈની સાપેક્ષે આપણે શ્વેત પ્રકાશ લઈએ એના પર આપાત થતો સૂર્યપ્રકાશ લઈએ શ્વેત પ્રકાશ લઈએ તો સરેરાશ આપણે 4000 એકમથી 7000 એકમની વચ્ચેની સરેરાશ તરંગ લંબાઈ લઈએ એની સાપેક્ષે પાણીના બુંદનું પરિમાણ મોટું છે તેથી એ આ મી પ્રકિરણ અનુભવે છે તરંગ લંબાઈ સાથે લેવા દેવા નથી એમાંથી લગભગ બધા જે આપાત થયો એ બધા જ પરાવર્તિત થઈને આપની આંખમાં પ્રવેશે છે એટલે સફેદ વાદળ સફેદ દેખાય છે મિત્રો આ પ્રકિરણની એક અસર વ્યવહારમાં આપણે જોઈ શકાય છે એવું એક ઉદાહરણ લઈએ સૂર્ય અને પૂનમ નો ચંદ્ર ક્ષિતિજ પાસે રતાશ પડતા રંગનો દેખાય છે આ વાત આપણે સમજીએ ક્ષિતિજ પાસે આ વાત તમે એમ પણ કહી શકો કે સૂર્યોદય તેમજ સૂર્યાસ્ત સમયે સૂર્યોદય સમયે તેમજ સૂર્યાસ્ત સમયે આપણે આકાશ જોયું છે સૂર્ય જોયો છે મજાનો ગોળો આવો જોવાની મજા આવી જાય એવો રેડિશ તેને ઇંગ્લિશમાં કહે છે રતાશ પડતો પીળો રતાશ પડતો પીળો એવા કળંકો દેખાય છે એનું કારણ આપણે આ પ્રકિરણની મદદથી સમજીશું એવી એવી વાત બપોરના સમયે સૂર્ય સફેદ દેખાય છે એવી એવી વાત આકાશ બ્લુ દેખાય છે આ વાત આપણે અત્યારે આ આકૃતિની મદદથી પ્રકિરણની ઘટના દ્વારા સમજવું છે સરસ વાત છે બરાબર ધ્યાન આપજો આ પૃથ્વીની સપાટી પર ઉભેલો અવલોકનકાર અહીં છે ધારો કે હું અવલોકનકાર છું આ દિશામાં સૂર્યોદય થઈ રહ્યો છે તો સૂર્યમાંથી આવતા આવતું પ્રકાશનું કિરણ અહીં સુધી શૂન્યાવકાશમાં બતાવ્યું છે આ ટપકા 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 છે એ વાતાવરણ બતાવવાનો પ્રયત્ન કર્યો છે અહીંથી વાતાવરણમાં દાખલ થઈ વાતાવરણ એટલે રજકણો આ આ વાતાવરણમાં રહેલા સૂક્ષ્મ કણો પર આ પ્રકાશ આપાત થાય છે એના કારણે પ્રકિરણ થયું આ પ્રકિરણ થવાના કારણે આ જે બ્લૂ કલર બતાવ્યો છે આ શ્વેત પ્રકાશની અંદરથી બ્લુ પ્રકાશ આવી રીતે પ્રકિરિત થઈ જાય છે મૂળભ આ શ્વેત પ્રકાશની અંદર જાની વાલી પિનાલા સાથે 7 કલરની તરંગ લંબાઈઓ છે એમાંથી બ્લુ પ્રકાશનું પ્રકિરણ થાય છે એ બ્લુ પ્રકાશ ક્યાં જાય છે ત્યાં આકાશમાં મિત્રો એટલે આ સમયે આકાશ
જેમ તરંગ લંબાઈ વધતી જાય છે એમ આ સૂત્ર મુજબ પ્રકિરણ ઘટતું જાય છે. એટલે આ પ્રકાશની અંદર રહેલા જાની વાલી પીનાલા પૈકી લાલનું પ્રકિરણ તો વધુ થાય છે અને જામલીનું પ્રકિરણ સૌથી વધુ થાય છે. તો તમને એમ થતું હોય થતું હશે કે ઓકે આ શ્વેત પ્રકાશમાંથી લાલ પ્રકાશ નથી પ્રકિરણિત થતો, નથી નીકળી જતો અને જાંબલી પ્રકાશ વધુ વધુ નીકળી જાય છે, તો આ જાંબલીનો મોજ હોય. સાચી વાત છે મિત્રો, આ સંબંધ પ્રમાણે જાંબલી રંગનું જ પ્રકિરણ સૌથી વધુ થાય છે. પણ આપણી આ વાદળી અથવા ભૂરા રંગ માટે વધુ વધુ સંવેદી છે, આ આપણી આંખની લાક્ષણિકતા છે. જાંબલીની સાપેક્ષે ભૂરા રંગ માટે વધુ સંવેદી છે એટલે આ પ્રકાશમાંથી ચોક્કસપણે જાંબલી રંગ પ્રકિરણિત થાય છે. પણ આપણી આંખને જાંબલીની સાપેક્ષે ભૂરા રંગની સંવેદના વધુ છે, વધુ સંવેદી છે, એટલે આપણી આંખ આકાશમાં આ ભૂરો રંગ વાદળી રંગ વધુ જોવે છે જાંબલી કરતા વધુ. હજી એક વાત, અહીં શ્વેત પ્રકાશ આવે છે, એ શ્વેત પ્રકાશમાં દરેક તરંગ લંબાઈ છે જાંબલીથી માંડીને લાલ સુધીના દરેક તરંગ લંબાઈને અનુરૂપ તરંગ લંબાઈ હશે. એ તરંગ લંબાઈમાંથી લાલ રંગનું પ્રકિરણ ઓછામાં ઓછું થશે. વ્યાપક રીતે કહું તો આ તરફના કલરનું પ્રકિરણ ઓછામાં ઓછું, આ બાજુના કલરનું પ્રકિરણ વધુ વધુ. એટલે આકાશમાં જે આ સૂર્યમાં આ સૂર્યપ્રકાશમાંથી નીકળી ગયો એ આપણે જોઈ શકશું, એ દેખાશે કે જે સરેરાશ રીતે આની તરંગ લંબાઈ. તો આપણે આકાશ આ રીતે ભૂરા રંગનું દેખાય છે એનું કારણ આ રીતે પ્રકિરણ થયું. મિત્રો સેમ આ જ વાત, આ દિશામાં સૂર્યોદય થતો હતો તો સાંજે આ દિશામાં સૂર્યાસ્ત થશે ત્યારે સેમ આ જ વાત. ધારો કે અહીં સૂર્યોદય થઈ રહ્યો છે તો અહીં સૂર્યાસ્ત થતો હશે, તો અહીંથી આવતો પ્રકાશનું કિરણ વાતાવરણમાં ગતિ કરતા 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 અવલોકન બાદ સુધી પહોંચશે. આ પ્રકાશનું કિરણ કિરણ સૂર્યાસ્ત સમયે તો અહીંથી વાતાવરણમાં દાખલ થયું, દાખલ થતા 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 અવલોકન બાદ સુધી પહોંચે છે. એ દરમિયાન એને વધુ અંતર વધુ અંતર વાતાવરણમાં કાપી કાપવું પડે છે એટલે વધુ પ્રકિરણ થાય છે. જેવું સૂર્યોદય સમયે થયું એવું સૂર્યાસ્ત સમયે થશે. તો પછી ખરાબ ઓપરેશન થઈ ગયેલી બપોરના સમયે મિત્રો આપણો અનુભવ છે, સૂર્ય આમ ઉપર હશે, બપોરના સમયે સૂર્ય દાદા અહીં છે તો આ આપણો પ્રકાશ છે બરાબર આકૃતિમાં જોઈ શકાય છે. મિત્રો જુઓ આ અંતરની સાપેક્ષે આ અંતર ઓછું છે, સવારના સમયે આ પ્રકાશનું કિરણ વાતાવરણમાં અહીંથી પ્રવેશે છે, આટલું અંતર વાતાવરણમાં કાપીને અવલોકન કાળ સુધી પહોંચે છે, એની સાપેક્ષે બપોરના સમયે આવતો પ્રકાશ વાતાવરણમાં વધુ અંતર કાપવું પડે છે ત્યાં અવલોકન કાળ સુધી પહોંચી જાય છે. તો આ વધુ અંતર કાપે છે વધુ પ્રકિરણ થાય છે, ઓછું અંતર કાપે છે તો ઓછું પ્રકિરણ થાય છે. એટલે અહીંથી આવતા શ્વેત પ્રકાશ પૈકી થોડું જ પ્રકિરણ થાય ત્યાં અવલોકનકારની આંખમાં પ્રવેશે છે. એટલે આંખમાં પ્રવેશતા તરંગ લંબાઈઓમાં પ્રકાશમાં લગભગ આ બધી તરંગ લંબાઈ હાજર હશે એટલે શ્વેત દેખાય છે. જ્યારે અહીં આ શ્વેત પ્રકાશમાંથી પ્રમાણમાં વધુ પ્રકિરણિત થઈ જાય છે એટલે આંખમાં પ્રવેશે ત્યારે આ ટોટલમાંથી આ તરફનું પ્રકિરણ વધારે થયું, આ તરફનું પ્રકિરણ ઓછું થયું એટલે આ બધી તરંગ લંબાઈઓનો સમૂહ આંખમાં વધુ પ્રવેશે છે એની સંયુક્ત અસર એટલે આ લાલાશ પડતો પીળો રતાશ પડતા રંગનો દેખાવાનું કારણ. મિત્રો સેમ આ જ વાત, પૂનમનો ચંદ્ર ક્ષિતિજ પાસે હોય ત્યારે આ જ કારણસર આપણી આંખમાં પ્રવેશતા કિરણો વાતાવરણમાં વધુ અંતર કાપે છે, વધુ અંતર કાપે છે એટલે વધુ પ્રકિરણ થાય છે, વધુ પ્રકિરણ થઈ જાય છે. તો છે શ્વેત પ્રકાશ એમાંથી આનું વધુ પ્રકિરણ થાય છે, આનું વધુ પ્રકિરણ થાય છે આપણી આંખમાં પ્રવેશ તો આ કલરની સરેરાશ અસર
વક્રતા પડતો રંગનો દેખાય છે. તો કે આ રીતે આપણે તપાસનું પ્રક્રિયા શરૂ કર્યું. હવે પછી મિત્રો આના પછીના તાપમાં માઇક્રોસ્કોપ અને ટેલિસ્કોપ પ્રકાશીય ઉપકરણો વિશે આપણે અભ્યાસ કરવો છે.